Good morning, Gujarat. Welcome to the most energetic session of English grammar. આપણે અંગ્રેજી વ્યાકરણના અગત્યના મુદ્દાઓ જે છે એ ભણી રહ્યા છીએ. એમાં અગાઉના બે સેશનમાં આપણે બે મુદ્દા કવર કર્યા. એક આપણે સમજ્યા શું તો કે હિસ્ટ્રી ઓફ ઇંગ્લિશ ગ્રામર, અંગ્રેજી વ્યાકરણની શરૂઆત ક્યાંથી થઈ, કઈ રીતે થઈ એ સમજ્યા. સેકન્ડ પોઈન્ટ આપણે સમજ્યા પાર્ટ્સ ઓફ સ્પીચ. પાર્ટ્સ ઓફ સ્પીચ એટલે એક આખું વાક્ય બનાવવા માટે કયા કયા પાર્ટ જે છે એ જરૂરી છે. હવે એ પાર્ટમાંથી એક પાર્ટ એટલે કે નાઉન. નાઉન વિશે આજે આપણે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે. એમાં પહેલું જ ટાઈપ્સ છે કે નાઉન એન્ડ ઇટ્સ ટાઈપ્સ. પહેલું જ ચેપ્ટર છે નાઉન એન્ડ ઇટ્સ ટાઈપ્સ. વેરી ઇમ્પોર્ટન્ટ. અહીંયાથી તમને ખ્યાલ આવશે. આપણે બે ટોપિક આગળ આવશે ભવિષ્યમાં. એક નાઉન એન્ડ નંબર આવશે. નંબર એટલે શું તો કે બહુવચન કરવું, અને એક આવશે આર્ટિકલ. હવે આર્ટિકલની અંદર બે પ્રકારના આર્ટિકલ છે, એ એન અને ધ. એમાં ધ ની વાત નથી કરતા, પણ એ એન ની વાત કરીએ છીએ. એ એન કોને લાગે અને કોને ન લાગે આ ટોપિક ઉપરથી આપણને ખ્યાલ આવે. ઓકે, આ ટોપિક છે એના ઉપરથી તમને ખબર પડે કે કોને એ એન લગાડવો અને કોને એ એન ન લગાડવો. અને બીજું મેં તમને વાત કરી એમ નાઉન એન્ડ નંબરની. નાઉન એન્ડ નંબર એટલે શું તો કે બહુવચન બનાવવાના જે નિયમો છે, કોનું બહુવચન થાય અને કોનું ન થાય એ પણ તમને આ ટોપિક ઉપરથી જ ખબર પડે. દેટ મીન્સ કે આગળ અંગ્રેજીના બે ટોપિક ક્લિયર કરવા માટે આ ટોપિક તમારા માટે સમજવો જરૂરી છે. ઓકે, તો નાઉન એન્ડ ઇટ્સ ટાઈપ્સ આપણે સમજવાના છે કે નાઉન અને એના પ્રકારો કયા કયા છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સ્ટાર્ટ કરીએ સૌથી પહેલા નાઉન એન્ડ ઇટ્સ ટાઈપ્સ વિશે. તો પહેલા આપણે સમજીએ કે નાઉનની ડેફિનેશન શું છે. વોટ ઇઝ કોલ્ડ નાઉન. નાઉન જે છે એ કોને કહેવાય? તો એક વસ્તુ સમજો કે તમામ પ્રકારની જે મૂર્ત અને અમૂર્ત નામ છે, વ્યક્તિ છે, સ્થળ છે, વસ્તુ, લાગણી, સ્થિતિ. વ્યક્તિ, વસ્તુ, સ્થળ, લાગણી, સ્થિતિ ગમે તે હોય, એ ચાહે મૂર્ત છે યા અમૂર્ત છે, શું છે એની સાથે આપણે કોઈ નિસ્બત નથી, બટ ઈ નાઉન કહેવાય. મૂર્ત હોય તો પણ નાઉન, મૂર્ત ન હોય તો પણ નાઉન. એટલે કે અમૂર્તમાં પણ શું આવશે? નાઉન જ આવશે. ક્લિયર? તો એ જ વસ્તુ આજે આપણે ક્લિયર કરવાની છે કે આ નાઉનના પાછા પ્રકાર છે કયા કયા. તો એ સમજીએ કે નાઉનના આ પ્રમાણે પ્રકાર પાડી શકાય. એક પહેલો પ્રકાર છે જેને આપણે કહીએ કાઉન્ટેબલ નાઉન. કાઉન્ટેબલ નાઉન એટલે શું તો કે ગણી શકાય. સમજો ખાસ, ગણી શકાય તેવા નામો જે છે એને આપણે કાઉન્ટેબલ નામો તરીકે ઓળખીએ છીએ. બીજું છે અનકાઉન્ટેબલ નાઉન. એટલે અનકાઉન્ટેબલ એટલે શું તો કે ગણી ન શકાય એવા જે નામ છે, જેટલા બી નામ છે જેને આપણે ગણી શકતા નથી, એના ઉપરથી તમે એને અનકાઉન્ટેબલ નાઉનમાં ડિફાઇન કરી શકો. કાઉન્ટેબલ નાઉનમાં પહેલું છે પ્રોપર નાઉન. વ્યક્તિ વસ્તુ પદાર્થનું વિશિષ્ટ નામ છે. બીજું છે કોમન નાઉન. વ્યક્તિ વસ્તુ પદાર્થની સમગ્ર જાતિનું સૂચન કરે. ત્રીજું છે કલેક્ટિવ નાઉન. જે કોમન નાઉન છે એના બહુવચનને એક વચન તરીકે લઈ આખો સમૂહ દર્શાવે એને આપણે કલેક્ટિવ નાઉન કહીએ, સમૂહવાચક. ચોથું છે મટીરિયલ નાઉન. ધેટ ઇઝ કોલ્ડ અનકાઉન્ટેબલ. ગણી ન શકાય. મટીરિયલ એટલે દ્રવ્યવાચક નામ. આ સેમ ટોપિક ગુજરાતીમાં પણ છે. પછી આવે છે એબ્સ્ટ્રેક્ટ નાઉન. એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે શું તો કે ભાવવાચક, લાગણીવાચક શબ્દ. ભાવવાચક શબ્દો, લાગણીવાચક શબ્દ. બરાબર. તો આ નાઉનના બેઝિકલી 5 પ્રકાર છે. હવે સમજીએ આપણે એક પ્રકારને આપણે ડિટેલમાં અભ્યાસ કરીએ. કયા કયા? સૌથી પહેલું આપણે સમજીએ વ્યક્તિવાચક નામ. એક વસ્તુ યાદ રાખજો, વ્યક્તિવાચકનો મતલબ એવો નહીં કે માત્ર વ્યક્તિ જ હોય. ઓકે, અહીંયા આગળ એક ભૂલ થાય છે. ઘણા વિદ્યાર્થીઓ એમ સમજે કે વ્યક્તિવાચક એટલે માત્ર વ્યક્તિનું સૂચન કરે અને વ્યક્તિવાચક કહેવાય. હવે સમજો, નિશ્ચિત હોય. સમજો ને, શબ્દ મેં લખ્યો છે નિશ્ચિત. નિશ્ચિત હોય, ચાહે વ્યક્તિ હોય, સ્થળ હોય કે વસ્તુ હોય. નિશ્ચિત હોય, ચાહે વ્યક્તિ હોય, સ્થળ હોય કે સમૂહ હોય, કોઈ માયને નથી રાખતું. એ આપણે શું બનાવે છે? પ્રોપર નાઉન કહેવાય. શું કહેવાય? પ્રોપર નાઉન કહીશું. એટલે કે વ્યક્તિ, વસ્તુ, સ્થળ જે નિશ્ચિતતા હોય, એક અને માત્ર એક જ હોય, એને, જે એના જેવું બીજું શક્ય જ નથી, એને આપણે શું કહીએ? પ્રોપર નાઉન. એને એ અને એન આર્ટિકલ જે છે એ લગાડી શકાતો નથી. સાથેનું બહુવચન પણ શક્ય નથી. એટલે એ અને એને નહીં લાગે અને બહુવચન નહીં થાય. માનો કે નામ છે
વ્યક્તિના નામ, માનો કે હિયાન, કિયાન, ઓકે, ભાવનગર, રામાયણ, આ બધા શબ્દો કેવા છે? આ બધા શબ્દો એવા છે જે વ્યક્તિ વસ્તુનું વિશિષ્ટ નામ સૂચવે છે. એક અને માત્ર એક જ હોય, એના જેવું બીજું નથી. બરાબર, એને આપણે શું કહીએ છીએ? વ્યક્તિવાચક નામ કહેવાય. વ્યક્તિવાચક નામ એટલે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ, સ્થળ કે ગમે તે વિશિષ્ટ નામ હોય એને. ઓકે, નેક્સ્ટ આપણે સમજીએ એના પછી છે કોમન નાઉન. શું છે? કોમન. જે આપણે વ્યક્તિ, વસ્તુ, પદાર્થનું વિશિષ્ટ નામ સમજ્યા, જે આપણે વ્યક્તિ, વસ્તુ, પદાર્થ જે છે એનું વિશિષ્ટ નામ સમજ્યા, એ વિશિષ્ટ નામની સમગ્ર જાતિનું સૂચન કરે. સમગ્ર જાતિનું સૂચન કરે એને આપણે શું કહેવાય? સમગ્ર જાતિનું સૂચન કરે એને આપણે કહીશું કોમન નાઉન. એટલે કે એવો શબ્દ જે આખી જાતિ સૂચવે. માનો કે મેં હિયાનની વાત કરી, તો હિયાનની સમગ્ર જાતિ, હિયાન એક છોકરાનું નામ છે, તો એની જે સમગ્ર જાતિ છે એને આપણે શું કહીશું? કોમન નાઉન. હવે કોમન નાઉનને આર્ટિકલમાં એ અને એન જે છે એ લગાડી શકાય. એનું બહુવચન પણ થાય. ઓલાનું બહુવચન નથી થતું, આનું થશે. બરાબર, આનું જે છે એ બહુવચન તમે કરી શકાય. માનો કે બોય છે તો બોયનું તમે ઇઝીલી બહુવચન કરી શકો, બોયઝ છે. ગર્લ છે તો એનું તમે કરી શકો, ગર્લ્સ. ટાઉન છે તો એનું તમે કરી શકો, ટાઉન. સ્કૂલનું સ્કૂલ્સ, બુકનું બુક્સ, ટેબલનું ટેબલ્સ. ઓકે, તો આવા નામ સમગ્ર જાતિનું સૂચન કરે એને આપણે શું કહીએ છીએ? કોમન નાઉન. શું કહીએ છીએ? કોમન નાઉન. નેક્સ્ટ આપણે સમજીએ કે કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ એટલે શું? સમૂહ. નામ ઉપર જ ગુણધર્મ છે. જો પહેલું હતું વ્યક્તિવાચક, વ્યક્તિ, વસ્તુનું વિશિષ્ટ નામ એટલે વ્યક્તિવાચક. પછી સેકન્ડ આવ્યું શું? તો કે કોમન નાઉન, જાતિવાચક, આખી જાતિનું સૂચન કરે. ત્રીજું આવ્યું કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ નાઉન એટલે શું? જે એવો શબ્દ જે સમૂહ સૂચવતો હોય. શું સૂચવતો હોય? સમૂહ સૂચવતો હોય. અહીંયા આગળ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ હોય એના સમૂહનું સૂચન કરે. એક વ્યાખ્યા એવી પણ બાંધી શકાય કે ભાઈ જાતિવાચક નામના બહુવચનને એકવચન તરીકે લેવામાં આવે. જાતિવાચક નામના બહુવચનને એકવચન તરીકે લેવામાં આવે ત્યારે એ સમૂહવાચક બનાવે. એક્ઝામ્પલ જોઈએ. એને આર્ટિકલ લાગે, એને આર્ટિકલ લાગશે, એનું બહુવચન થશે. તમને એમ થાય સમૂહનું બહુવચન કઈ રીતે? તો એક સમૂહ અહીંયા છે, બીજો સમૂહ અહીંયા છે, ત્રીજો સમૂહ અહીંયા છે, ચોથો સમૂહ અહીંયા છે, તો એ આખાનું બહુવચન કહેવાય. બરાબર, અહીંયા આગળ સમજીએ. સપોઝ અ ક્રૂ ઓફ સેલર્સ. અહીંયા જો આ ક્રૂ શબ્દ જે છે એ સેલરનું બહુવચન, કલેક્ટિવ નાઉન છે. ટીમ છે, પ્લેયરનું. લાઇબ્રેરી છે તો લાઇબ્રેરી કોનું છે? બુક્સ. આર્મી છે, સોલ્જર. લાઈક બોયઝ છે તો એના માટે ગ્રુપ શબ્દ વપરાય. ગર્લ્સ છે એના માટે બેવી. યાદ રાખજો, છોકરાઓના ટોળાને ગ્રુપ કહેવાય, પણ છોકરીઓના ટોળાને બેવી કહેવાય. કેવી કહેવાય? બેવી કહેવાય. યાદ રાખજો. લાયન્સ છે તો લાયન્સ પ્રાઇડ. પ્રશ્ન પૂછાયેલો વનરક્ષકની અંદર. ખાલી જગ્યા સિંહોના ટોળાને કયા નામે ઓળખવામાં આવે છે? પ્રાઇડ. વનરક્ષક 2016 આઈ થિંક 9 ઓક્ટોબરની પરીક્ષા હતી. બરાબર, એવી રીતે બંચ ઓફ કીઝ. કીઝ એટલે ચાવી. ચાવીઓનો જે જુડો છે એને આપણે શું કહી શકીએ? બંચ. બરાબર, હવે આ સિવાય થોડાક એક્ઝામ્પલ આપણે જોઈએ. સપોઝ ઇમ્પોર્ટન્ટ છે. જો આમાં તો બહુ મોટું લિસ્ટ છે. બરાબર, આ તમારે પાકા જ કરવા પડે. બહુ મોટું લિસ્ટ છે, એવું નથી કે આટલા કરો તો જ ઇનફ છે. બહુ મોટું લિસ્ટ છે. અહીંયા આગળ ક્રાઉડ છે તો ક્રાઉડ છે એ માણસોનું ટોળું કહેવાય. એવી રીતે હર્ડ છે તો કેટલ. કેટલ એટલે પશુઓનું ટોળું કહેવાય. વિદ્યાર્થીઓના ટોળું એટલે વિદ્યાર્થીઓ માટે બેચ શબ્દ છે. ઇવન આને ગ્રુપ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થીઓના બે નામ છે, એક ગ્રુપે કહેવાય અને એક બેચ કહેવાય. આપણે નથી કહેતા આ બેચના વિદ્યાર્થી, તો એ બેચ એટલે શું? વિદ્યાર્થીઓનું ટોળું. તારાઓનો સમૂહ, સ્ટાર, તો એના માટે શબ્દ છે ક્લસ્ટર. ક્લસ્ટર એટલે તારાઓનો સમૂહ. સિમિલરલી ડાકુ. ઓકે, ડાકુનો સમૂહ એટલે આપણે શું કહીએ? ગેંગ. ડાકુઓનો સમૂહ એટલે શું કહીએ? ગેંગ. એવી રીતે નેસ્ટ, કીડીઓનો સમૂહ. ઓકે, કીડીના સમૂહને આપણે નેસ્ટ તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? તો આ જે છે બધા કલેક્ટિવ નાઉન છે. કલેક્ટિવ નાઉન કોને કહેવાય? હજી તમને કહું છું. કલેક્ટિવ નાઉન એટલે એવું નાઉન કે જે સમગ્ર જાતિવાચક નામને બહુવચન તરીકે લઈ એને એકવચન તરીકે લેવાનું.
એને એક વચન તરીકે લેવાનું. બરાબર. નેક્સ્ટ આપણે સમજીએ મટીરિયલ નાઉન. મટીરિયલ નાઉન એટલે શું? એવા શબ્દો જેને ગણી નથી શકવાના, જેને ગણી નહીં શકીએ પરંતુ ચોક્કસ જથ્થામાં માપી શકાય. એને માપવા માટે યુનિટ હોય, પર્ટિક્યુલર યુનિટ હોય. બરાબર. ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ભાઈ ચાલો ગોલ્ડ છે, તો ગોલ્ડને માપવા માટે યુનિટ છે, લાઈક કેરેટ છે, ઓકે, ગ્રામ છે. પછી રાજા મહારાજા હોય ને બહુ જાહો જલાલી હોય તો તમે એને કિલોગ્રામમાં માપી શકો છો. પછી વોટર છે લીટરમાં, ટી કોફી છે ગ્રામમાં, ઓકે. તો આ બધાને માપી શકાય છે પર્ટિક્યુલર જથ્થામાં, પર્ટિક્યુલર યુનિટ છે. હવે આપણને ખબર છે ગમે એવું હોય તો એને એક એને લગાડવામાં આવતું નથી. વોટરને કોઈ દી એક એન ન લાગે, ગોલ્ડને કોઈ દી એક એન લાગશે નહીં. એવી રીતે એનું બહુવચન પણ નહીં થાય. એનું બહુવચન છે એ પણ થવાનું નથી, યાદ રાખજો. ક્લિયર? તો મટીરિયલ નાઉનનું બહુવચન નહીં થાય. નેક્સ્ટ આપણે સમજીએ એબ્સ્ટ્રેક્ટ નાઉન. એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે શું? ભાવવાચક. ભાવવાચક સોરી એબ્સ્ટ્રેક્ટ નાઉન એટલે લાગણીવાચક કઈ કહેવાય ને ભાવવાચક કઈ કહેવાય. બરાબર. હવે શું છે તો કે જેને આપણે જોઈ ન શકાય, એવા શબ્દો જેને આપણે જોઈ ન શકાય, માત્ર અનુભવી શકાય. તમે એ શબ્દોને માત્ર અનુભવ કરી શકો છો. તો જે અનુભવ થતા હોય, જે લાગણી હોય, એ લાગણી ક્યારેય તે તમે એને ગણી નહીં શકો. લાગણીને ક્યારેય આર્ટિકલ નહીં લાગે, લાગણીનું ક્યારેય બહુવચન નહીં થાય. ક્લિયર? સમજાય છે? લાગણીનું બહુવચન નહીં થાય. લાગણી ગમે એટલી હોય, મન તમારા પ્રત્યે પ્રેમ હોય તો મને તમારા પ્રત્યે જે લાગણી છે, હું એમ કહું હું મારા બધા વિદ્યાર્થીઓને પ્રેમ કરું છું, તો એ પ્રેમ એટલે લવ. તો હું લવનું લવ જ નથી કરવાનો, એ લવનું લવ જ રહે. શું કામ? રીઝન શું છે? કારણ કે લવ ઇઝ કોલ્ડ એબ્સ્ટ્રેક્ટ નાઉન એન્ડ એબ્સ્ટ્રેક્ટ નાઉન કેન નોટ બી પ્લુરલાઇઝડ. એને બહુવચન કરી શકાતું નથી. ઓકે. તો આવી રીતે એને માત્ર અનુભવી શકાય છે, એને આપણે અનુભવી શકાય, એને એક એન આર્ટિકલ લગાડવામાં આવતો નથી. એનું બહુવચન પણ શક્ય નથી. યાદ રાખજો. લાઈક વિઝડમ છે, હ્યુમાનિટી છે, પ્રાઇડ છે, બ્રેવરી છે, ઓનેસ્ટી છે. આ બધા વર્ડ્સ એવા છે કે જેનું કદાપી બહુવચન નહીં બને, કે જેને કદાપી એક એન લાગશે નહીં. ક્લિયર? તો આપણે 5 પ્રકારના નાઉન સમજ્યા. કયા કયા? પ્રોપર નાઉન, વ્યક્તિ, વસ્તુ, પદાર્થનું વિશિષ્ટ નામ, એક એન નહીં લાગે, બહુવચન નહીં થાય. બીજું કોમન નાઉન. કોમન નાઉન એટલે જાતિવાચક નામ, એને એક એન લાગશે નું બહુવચન નહીં થશે. જે પ્રોપર નાઉન હતું એની સમગ્ર જાતિનું સૂચન કરે એને આપણે શું કહીએ છીએ? જાતિવાચક. ત્રીજું સમજે આપણે કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ નાઉન એટલે શું? સમૂહ. એવો શબ્દ જે સમૂહ દર્શાવે. એક કરતા વધારે સમૂહ હોય તો એને બહુવચન કરી શકાય. સમૂહવાચક શબ્દને એક એને લગાડી શકાય. બરાબર. એના પછી આપણે સમજ્યા તો કે મટીરિયલ નાઉન. મટીરિયલ નાઉન એટલે શું? જથ્થો, દ્રવ્યવાચક નામ, પદાર્થવાચક નામ. ગુજરાતીમાં જેને આપણે પદાર્થવાચક તરીકે ઓળખીએ છીએ. ક્લિયર? તો એ જે પદાર્થવાચક નામ છે એની પણ આપણે ચર્ચા કરવાની છે. તો એની પણ આપણે હમણાં ચર્ચા કરી કે શું છે પદાર્થવાચક. તો જેને પર્ટિક્યુલર યુનિટમાં માપવામાં આવે, ગણી નથી શકાતા પણ એને ચોક્કસ જથ્થામાં માપી શકાય છે. રેડી? તો એને આપણે શું કહીએ છીએ? મટીરિયલ નાઉન. અને લાસ્ટ આપણે સમજ્યા એબ્સ્ટ્રેક્ટ નાઉન. લાગણીવાચક, ભાવવાચક. આ બધા શબ્દો જે છે, હું ઓનેસ્ટી, મારામાં પ્રામાણિકતા છે, તું મને જોઈ નહીં શકે. જો ભાઈ અહીંયા પ્રામાણિકતા રહી, જો અહીંયા કાઇન્ડનેસ રહી, તો એને આપણે જોઈ શકાતા નથી. એને માત્ર ને માત્ર શું કરી શકાય છે? અનુભવી શકાય છે. તો જેને માત્ર અનુભવી શકાય એને આપણે શું કહીએ? એબ્સ્ટ્રેક્ટ નાઉન. ક્લિયર? તો આના ઉપરથી આપણને ખબર પડી બે જ નામ એવા રહ્યા કે જેને એન લાગે ને બહુવચન થાય. કયા કયા? સી ઉપરથી કોમન ને કલેક્ટિવ. આ બેને જ એન લાગે અને આ બેનું જ બહુવચન થાય. પ્રોપર નું બહુવચન થાય? ના રે ના. એબ્સ્ટ્રેક્ટ નું થાય? ના રે ના. મટીરિયલ નું થાય? ના રે ના. તો બે ભાગ પડી ગયા. એન લાગવા વાળા કલેક્ટિવ અને કોમન. ન લાગવા વાળા કયા? તો કે મટીરિયલ, એબ્સ્ટ્રેક્ટ અને પ્રોપર. ક્લિયર? તો આઈ હોપ યુ એન્જોય ધ સેશન. તમને મજા આવી હશે, કંઈક નવું જાણવા મળ્યું હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મેક શ્યોર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ વિડીયો કેવો લાગ્યો. બધા વિદ્યાર્થીઓ સુધી શેર કરો, કારણ
મદદ જેવી કોઈ સેવા નથી. બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો કે ભાઈ કંઈક ભણવામાં આવે છે, આવો ભણો, શીખો. કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ ન સમજાય, કમેન્ટ કરો, આઈ વિલ આન્સર યુ. ઓકે, અધરવાઇઝ મળીએ નેક્સ્ટ સેશનમાં. ટિલ ધેટ ટેક કેર, બાય, જય હિન્દ, જય ભારત. થેન્ક યુ.